સવાર સવારની એક કપ ચા તમારા પૂરા દિવસને મજેદાર બનાવી દે તેવો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. ઘરે હેલ્ધી બને છે, હાઇજેનિક અને સસ્તો બને છે, તો એક એવો મસાલો તૈયાર કરીશું કે જેને લાંબા સમય સુધી સ્ટોર કરી શકો, કેટલો ઉપયોગમાં લેવો તે પણ આગળ બતાવીશ. તો રેસિપી શરૂ કરીએ. તો જેમના માટે પહેલી ઇન્ગ્રેડિયન્ટ્સ લેશું 3 ચમચી અને ગ્રામમાં જોઈએ તો 30 ગ્રામ જેટલી લીલી એલચી. અહીંયા માપ પરફેક્ટ હોવું જરૂરી છે, તો જ મસાલો તમારો પરફેક્ટ બનશે. માપ થોડું પણ આમ તેમ થશે તો મસાલાનો ટેસ્ટ થોડો અલગ આવી શકે છે મિત્રો, તો માપ રાખવામાં ખાસ ધ્યાન રાખવું. હવે અહીંયા 4 નંગ જેટલી કાળી એલચી, કે જેને મોટી એલચી કહેવાય, તે પણ ઉપયોગમાં લીધી છે. પણ આ રીતે એલચીને ખોલીને ઉપયોગમાં લેવાથી સ્મેલ સારી આવશે અને વધારે સારો મસાલો તૈયાર થશે. હવે 1 ચમચી જેટલા અને લગભગ 10 ગ્રામ જેટલા તીખા લેશું. 1/2 ચમચી અને 5 ગ્રામ જેટલા લવિંગ લેશું. 1 ચમચી જેટલા તુલસીના સૂકા પત્તા લેશું. સૂકા પત્તા હોય તો જરૂર ઉપયોગમાં લેજો. તુલસીના શું ફાયદા છે મારે તમને કહેવાની જરૂર નથી. આ રીતે મેં ડ્રાય કરી લીધા છે અને પછી ઉપયોગમાં લીધા છે. અહીંયા લીધેલી બધી સામગ્રી એકદમ પરફેક્ટ માપ સાથે લીધેલી છે, તો મસાલો એકદમ સરસ બનશે. અને અહીંયા 10-15 ગ્રામ જેટલી વરિયાળી લીધી છે. ચમચીથી જોઈએ તો 1 ચમચી જેટલી છે. વરિયાળીથી એકદમ સોંધી સુગંધ આવશે અને મસાલાને ગરમ નહીં લાગવા દે. સાથે લગભગ પાવડરથી જોઈએ તો 4 ચમચી જેટલો અને ટુકડાથી જોઈએ તો 2-3 ટુકડા જેટલા ડ્રાય મેં અદરક લીધી છે, જેનાથી પણ સ્મેલ સારી આવશે. અને 10 ગ્રામ જેટલા મેં અહીંયા તજના ટુકડા લીધા છે. તજના ટુકડા છે તે એક ઔષધિનું કામ કરશે અને એટલી સારી સુગંધ ફેલાવશે તમારા મસાલામાં કે વાત ના પૂછો. તો અહીંયા વધારે ઉપયોગમાં લેવું. અને 1 નંગ જેટલું જાયફળ, પણ જાયફળના રીતે ખોલીને ઉપયોગમાં લેવાનું છે. ઘણા લોકોને ખબર નથી હોતી જાયફળને કઈ રીતે ઉપયોગમાં લેવાય છે, તો આ રીતે મેં જાયફળમાંથી તેના છિલકા હટાવી દીધા છે અને ટુકડા કરીને પછી ઉપયોગમાં લીધા છે. હવે આ બધી જ વસ્તુઓને સેલ્ફ લાઈફ વધારવા માટે આપણે ધીમા ગેસની ફ્લેમ પર હલકું આપણે શેકી લઈશું. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની મિત્રો, નહીં તો મસાલા બળી જશે. અને સતત ચલાવવું જરૂરી છે, નહીં તો પણ મસાલા બળી જશે. એટલા બધા નથી આપણે શેકવાના કે મસાલા થોડા કલર ચેન્જ કરવા લાગે, માત્ર લાઇટ વેટ, કે જેથી કોઈ પણ પ્રકારનું મોઇશ્ચર મસાલામાં હોય તો એ બર્ન થઈ જાય અને પરિણામે આપણા મસાલાની જે સેલ્ફ લાઈફ છે તે વધી જાય. તો આપણી મસાલાની સેલ્ફ લાઈફ વધારવા માટે અને વધારે સોંધી સુગંધ આપવા માટે આપણે મસાલાને થોડા સેમી રોસ્ટ કરીશું અને માત્ર મસાલામાં એકદમ સોંધી સોંધી સુગંધ આવે ત્યાં શોધી શકીશું. આજની બધી જ વસ્તુઓ માપ સાથે લીધેલી છે અને એ રીતે પ્રોપર્ટી લીધેલી છે કે તમને ઉપયોગમાં પણ આવે, ઘરમાં મળી રહે તેવા સામગ્રીઓથી બનાવી શકો અને 12 કરતાં વધુ ટેસ્ટી. આજકાલ તો 12ના મસાલા મોંઘા હોય છે, સાથે હેલ્ધી અને હાઇજેનિક નથી હોતા, પરંતુ ઘરે સસ્તા અને હેલ્ધી બનાવી શકો છો અને એટલો સારો મસાલો બનાવી શકો છો કે 12ના મસાલા તો તમને પસંદ પણ નહીં આવે. તો હવે આપણા મસાલા શેકાઈ ગયા છે, તો એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું જેથી ઝડપથી ઠંડા થઈ જાય. કારણ કે કોઈ પણ મસાલા છે તેને દળવા માટે ઠંડા કરવા જરૂરી છે. જો એ ગરમ હશે અને ગરમ ગરમમાં આપણે મસાલાને દળશું તો તેની સ્ટીમથી મસાલો ખરાબ થઈ જશે, તો સેલ્ફ લાઈફ તો ઓછી થઈ જશે પણ સ્મેલય ખરાબ આવવા લાગશે. તો ખાસ મસાલાને ઠંડા કરવા જરૂરી છે. મસાલા આપણા એકદમ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે બધી જ સામગ્રી આપણે ગ્રાઇન્ડ જારમાં ઉમેરી દઈશું. આ રીતે ટુકડા કરીને ઉમેરી શકો છો અથવા તો પૂરા મસાલાને ઉમેરી શકો. તમારું મિક્સર જાર કેટલું કેપેસિટીવાળું છે એઝ પર ડિપેન્ડ કે તમે મસાલાને ઉમેરી અને પછી તેનો અધકચરો પાવડર તૈયાર કરવાનો. વધારે મિક્સર ચાલુ નથી રાખવાનું, નહીં તો વધારે મિક્સરમાં મસાલા દળાઈ જશે તો પણ તેની જે અંદરની પ્રોપર્ટીઝ છે તે ખતમ થઈ જશે અને જે ખરેખર ચાની અંદર રોનક મળવી જોઈએ, મજેદાર ચા બનવી જોઈએ, તે નહીં બને. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. મેં કઈ રીતે દળેલો છે હું તમને બતાવી દઉં છું. એકદમ ફાઇન પાવડર જેવો મેં નથી દળ્યો છું, લીસો નથી બનાવ્યો, પણ આ રીતે અધકચરો છે. નથી પૂરા દાણા દેખાતા કે નથી તમને લીસી, એકદમ પાવડરની કન્સિસ્ટન્સી દેખાતી, આ રીતે મેં દળેલો છે. હવે આ પાવડરને તમે એરટાઇટ બોક્સમાં ભરી 4 મહિના ઉપયોગમાં લઈ શકો છો અને જ્યારે પણ ચા બનાવવી હોય ત્યારે 1-2 કપ જેટલી ચામાં માત્ર 1 ચપટી જેટલો તમારે ચાનો મસાલો ઉમેરવો,
એ પણ તમારી ચા બની ગયા બાદ, એટલે કે પાવડર ઉમેર્યા બાદ, આ મસાલો ઉમેર્યા બાદ ચાને વધારે ઉકાળવાની જરૂર નથી. આપણી ચા બની ગઈ હોય ને ત્યારે ઓલમોસ્ટ 2 મિનિટનો સમય બાકી હોય ત્યારે તમારે ચાનો મસાલો ઉમેરવો અને પછી 1-2 મિનિટ ઉકાળ્યા બાદ ફટાફટ ચાને નીચે ઉતારી લેવી. આ રીતે ચા બનાવશો તો તમારી ચા મજેદાર બનશે અને મસાલાનો ટેસ્ટ પણ પરફેક્ટ આવશે. ઉપરથી થોડા કેસરના ધાગા ઉમેરું છું, માત્ર હેલ્ધી ચા બનાવવા માટે, જો કે ઓપ્શનલ છે. આ મસાલો એકવાર જરૂર ટ્રાય કરવા જેવો છે મિત્રો, ટ્રાય જરૂર કરજો અને કરો તો ફીડબેક પણ જરૂર આપજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.